પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર. લોકરક્ષકના વિવિધ સર્વાંગોની સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર. ગૃહ વિભાગે ભરતીના નવા નિયમોને આપી મંજૂરી. દોડના માર્ક્સ ગણવામાં નહીં આવે. નિયત મર્યાદામાં શારીરિક કસોટી પૂર્ણ કરવાની રહેશે. ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ હવે 100ના બદલે 200 ગુણની હશે. 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર લેવાશે. પ્રેક્ટિકલ પછી ફિઝિકલ વિષયમાં ફેરફાર. પ્રેક્ટિકલ પાસ કરનારા જ ઓબ્જેક્ટિવ આપી શકશે. શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઇંગ રહેશે, તેના ગુણ નહીં મળે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એ અને બી બે ભાગમાં રહેશે પેપર. દરેક ભાગમાં પાસ થવા 40% ગુણ ફરજિયાત. જૂના પરીક્ષા નિયમોના વિષયોમાંથી કેટલાક રદ કરાયા. સાયકોલોજી, સોશિયોલોજી, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ જેવા વિષયો રદ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સના વધારાના ગુણ મળશે. એનએફએસયુમાંથી કરેલા કોર્સના પણ વધારાના ગુણમાં આપશે. અરવલ્લી જિલ્લામાં ઘઉંની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ભાવમાં ટેકો નહીં મળતા રોષ. અરવલ્લી જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે ઘઉંના પાકમાં ઉત્પાદન ઓછું થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં 60,000 હેક્ટર જમીનમાં સુધી વધુ ઘઉંના પાકનું વાવેતર થયું છે. વાવેતર બાદ હાલ તૈયાર પાક થવા જોવા મળ્યો છે. તેવામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત બદલાતા વાતાવરણે ખેડૂતોની ચિંતા વધારી છે. સતત વાદળછાયા વાતાવરણને પગલે ઘઉંના ઉત્પાદન ઉપર અસર પડતા ઘઉંનું ઉત્પાદન ઓછું થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ લાવી વાવેતર કર્યું હતું, પરંતુ સતત બદલાતા વાતાવરણને ધરતીના તાતની ચિંતા વધારી ચૂક્યા છે. વાવેતર બાદ ચાલુ વર્ષે ઠંડીનું પ્રમાણ ખૂબ જ નહિવત રહ્યું છે, જેના કારણે પાકનો ઉતારો આવી શક્યો નથી. બીજ તરફ જેમ તેમ કરીને પાક તૈયાર થવાના હારે છે. તેવામાં બદલાતા વાતાવરણે ખેડૂતોનું ટેન્શન વધી ગયું છે. તેવા સંજોગોમાં સરકાર દ્વારા ટેકાના ભાવમાં સામાન્ય વધારો કરવાને બદલે ખેડૂતને પ્રતિ 20 કિલો દીઠ 1,000 રૂપિયા ભાવ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. કપાસના ખેડૂતો બાદ હવે જીનિંગ ઉદ્યોગોની હાલત થઈ કફોડી. સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસની નિકાસમાં ઘટાડો થતા જીનિંગ ઉદ્યોગની હાલત કફોડી બની. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ઉત્પાદન કપાસનું થાય છે, પરંતુ ચાલુ વર્ષે કપાસનું ઉત્પાદન તો વધ્યું, પરંતુ વૈશ્વિક મંદીના કારણે વિદેશોમાં કપાસની માંગ ઘટી ગઈ, જેની સીધી અસર ઝાલાવાડના જીનિંગ ઉદ્યોગ પર પડી રહી છે. 3-4 વર્ષ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાંથી સિઝન દરમિયાન અંદાજે 50 લાખથી વધુ કપાસની ઘાસડીઓ નિકાસ થતી હતી, જે દર વર્ષે ઘટીને હાલ ચાલુ સિઝનમાં માંડ 10 લાખ ઘાસડી જેટલી જ કપાસની ઘાસડીઓ નિકાસ કરવામાં આવી છે. બજારમાં વૈશ્વિક મંદી હોવાને કારણે વિદેશોમાં કપાસની માંગ ઘટી છે, તેમજ ચાઇના જેવા દેશો માંથી ભારત કરતા પણ ખૂબ જ ઓછા ભાવે કપાસ મળી રહેતા કપાસની નિકાસને ફટકો પડ્યો છે. અમદાવાદવાસીઓ, રોડ પર વાહનો સાચવીને ચલાવજો. રોડ પર મસ્તીનો શરૂ થયો છે મહાઆતંક. અમદાવાદના રસ્તા પર નીકળો તો હેલ્મેટ કે ચશ્મા પહેરીને નીકળજો, નહીં તો ઉડતો આતંક તમારી આંખોમાં ઘૂસી જશે. જી હા, અમદાવાદ શહેરના રસ્તા ઉપર મસ્તી નામની જીવાતે આતંક મચાવ્યો છે. રાયડાના ખેતરોમાંથી જીવાતનો ત્રાસ શહેરના રસ્તા સુધી આવી ગયો છે. રસ્તા પર ઝુંડમાં ઉડતી મસ્તી વાહન ચાલકોની આંખમાં પડી રહી છે. રોડ પર મસ્તીના મહાઆતંકને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફરિયાદ મળતા શહેરના 7 ઝોનમાં ફોગિંગની કાર્યવાહી ચાલુ કરાવી છે, તેમજ 50 જેટલા થર્મલ મશીન મૂકવામાં આવ્યા છે, જ્યારે 75 હેડ ઓપરેટિવ મશીનથી ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે. 14 જેટલા વ્હીકલ માઉન્ટ મશીનથી રસ્તાઓ અને વિવિધ સોસાયટીમાં ફોગિંગ કરાઈ રહ્યું છે. ભેજવાળા વાતાવરણને કારણે મસ્તીનો ઉપદ્રવ વધુ રહે છે. અત્યારે રાયડાના કારણે મસ્તીનો ઉપદ્રવ વધી રહ્યો છે. રાયડાના વાવેતર હોય ત્યાં આજુબાજુના વિસ્તારમાં મસ્તી વધુ પ્રમાણમાં જોવા મળે છે. ગરમી આવશે ત્યાં સુધી જીવાતનો ઉપદ્રવ રહેશે. અમદાવાદમાં ભર શિયાળે રોગચાળો વકર્યો. સોલા સિવિલમાં એક અઠવાડિયામાં 1200 દર્દી દાખલ થયા. ભર શિયાળે અમદાવાદમાં સહિત રાજ્યભરમાં રોગચાળે માથું ઉચક્યું છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ બેકાબુ બન્યા છે. ચાલુ માસની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના 400 કેસ અને જોન્ડિસના 150 કેસ સામે આવ્યા છે. કમળાના 200, ટાઇફોઇડના 203 કેસ, કોલેરાના 7 કેસ સામે આવ્યા. બીજી તરફ ટાઇફોઇડના અને કોલેરાના કેસમાં ઉછાળો આવ્યો. ઠંડી પડતી હોવા છતાં મચ્છરોનો ઉપદ્રવ યથાવત છે. ડેન્ગ્યુના, સાદા મલેરિયાના, ઝેરી મલેરિયાના કેસ પણ વધી રહ્યા છે. જાન્યુઆરી માસમાં લાંભા, વટવા, વસ્ત્રાલમાં કોલેરાના કેસ વધુ નોંધાયા. રોગચાળો વકરતા સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. એક સપ્તાહમાં ઓપીડીની સંખ્યા 10,000 પર પહોંચી છે. એક સપ્તાહમાં 1197 દર્દીઓને દાખલ કરાયા. એક સપ્તાહમાં 1623 કેસ નોંધાયા. વાયરલ ઇન્ફેક્શન કેસમાં વધારો થયો છે. બેવડી ઋતુના કારણે લોકો બીમાર પડી રહ્યા છે. અમદાવાદ વાસીઓએ 3 દાયકા બાદ ડબલ ડેકર બસમાં સવારી કરી મોજ માણી. બાળકોએ માણ્યો પિકનિકનો આનંદ.
અમદાવાદમાં 34 વર્ષ બાદ ડબલ ડેકર બસનો પ્રારંભ થતા લોકોની ખુશીઓનો કોઈ પાર નથી. અમદાવાદમાં 3 દાયકા બાદ શરૂ થયેલી ડબલ ડેકર બસ બંધ થાય તે પહેલા લોકો બસની મજા માણવા માટે ઉમટી રહ્યા છે. 34 વર્ષ બાદ ડબલ ડેકર બસનો આનંદ અમદાવાદવાસીઓ માણી રહ્યા છે. વાડજથી વાસણા અને વાસણાથી વાડજ બસનો રૂટ હાલ પૂરતો કાર્યરત છે. સવારના 6:20 ડબલ ડેકર બસ વાડજ ટર્મિનસથી વાસણા જવા માટે રવાના થાય છે, જ્યારે છેલ્લી બસ રાતના 10 વાગે વાસણાથી વાડજ આવે છે. રૂટ નંબર 401 શટરની આ બસ એક દિવસમાં 16 વાર આ રૂટ પર ફરે છે. નીચે 28 અને ઉપર 36 લોકો મળી 64 લોકોની બેઠકની ક્ષમતા ધરાવતી ડબલ ડેકર બસ એક અલગ જ અનુભવ આપે છે. ડબલ ડેકર બસ ચાલતી હતી, જે બંધ થયા બાદ શરૂ થતા સાથે જ મોટેરાઓ તેમજ નાના બાળકો બસની મજા લેવા માટે પહોંચ્યા હતા. કેટલાક પરિવાર પોતાના બાળકોને લઈ સ્પેશિયલ રૂટનો આનંદ લેવા માટે પિકનિકની જેમ ડબલ ડેકર બસની મુસાફરી કરી. વરિષ્ઠ નાગરિકોને તો ડબલ ડેકર બસમાં બેસીને 30 વર્ષ જૂના સંભારણાઓ યાદ આવી ગયા. વડોદરામાં સફેદ કપાસની ખરીદીમાં થયો કાળું કામ. વડોદરામાં સફેદ કપાસની ખરીદીમાં કાળું કામ થયું છે. વડોદરામાં કપાસની ખરીદીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. સરકારે ટીકાના ભાવે કપાસ ખરીદીના આદેશ કર્યા હતા. ડભોઈના સીસીઆઈ કપાસના સેમ્પલ વારંવાર રિજેક્ટ કરી રહ્યું છે. અધિકારીઓ ખેડૂતોને કપાસ પ્રાઇવેટ વેપારીને આપી દેવાની સલાહ આપી રહ્યા છે. ખેડૂતને સલાહ આપતા અધિકારીઓનો વિડીયો પણ વાયરલ થયો છે, જેને લઈને સીસીઆઈના અધિકારીઓ ખેડૂતના કપાસ ન ખરીદી રહ્યા હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો, જેથી તમામ ખેડૂતો સીસીઆઈ સેન્ટર પર એકઠાથી હોબાળો મચાવ્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે ટેકાના ભાવે કપાસ ખરીદીના આદેશ કર્યા હતા, છતાં સીસીઆઈના અધિકારીઓ સરકારી આદેશ ગોળીને પી ગયા. અધિકારીઓ વેપારીઓને ફાયદો કરાવવાની ફિરાકમાં હોવાનો દાવો કરાયો છે. ખેડૂતે સીસીઆઈ સેન્ટર પર એકઠા થઈને હોબાળો મચાવતા અધિકારીઓ રફુચક્કર થઈ ગયા હતા.